નમસ્કાર મિત્રો, કલ્યાણકારી અને ભોળાનાથ એવા મહાદેવને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે। શિવપુરાણ અનુસાર મહાદેવને પૂજામાં કેટલીક ખાસ વસ્તુઓ અર્પણ કરવાથી તે ભક્તોના તમામ કષ્ટો દૂર કરે છે। પરંતુ શું તમે જાણો છો કે મહાદેવને કયા ફૂલો સૌથી વધારે પ્રિય છે? આજે આપણે આ વિડીયોમાં જાણીશું શિવજીના 5 સૌથી મનપસંદ ફૂલો વિશે, જે તમારી પૂજાને સફળ બનાવશે। વિડીયોના અંતે હું તમને એક એવા ફૂલ વિશે જણાવીશ જે શિવજીને ભૂલથી પણ ન ચડાવવું જોઈએ, એટલે વિડીયો પૂરો જરૂર જોજો। આગળ વધતા પહેલા, જો તમે મહાદેવના સાચા ભક્ત હો તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં। મહાદેવની પૂજા ધતુરા વગર અધૂરી માનવામાં આવે છે। સમુદ્ર મંથન દરમિયાન જ્યારે શિવજીએ ઝેર પીધું ત્યારે તેમના મગજને શાંત કરવા માટે ધતુરાના ફૂલ અને ફળ ચડાવવામાં આવ્યા હતા। આ ફૂલ ચડાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સુખ શાંતિ આવે છે। સફેદ કે આછા જાંબલી રંગના આંકડાના ફૂલ મહાદેવને ખૂબ જ પ્રિય છે। શાસ્ત્રો અનુસાર શિવજીને આંકડાનું ફૂલ અર્પણ કરવાથી લાંબી ઉંમરનું વરદાન મળે છે અને માનસિક તણાવમાંથી મુક્તિ મળે છે। લાલ, પીળા કે સફેદ રંગના કરેણના ફૂલ શિવ પૂજામાં વિશેષ સ્થાન ધરાવે છે। એવું માનવામાં આવે છે કે મહાદેવને કરેણનું ફૂલ ચડાવવાથી ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી અને આર્થિક મુશ્કેલીઓનો અંત આવે છે। વાદળી રંગનું આ ફૂલ જોવામાં જેટલું સુંદર છે તેટલું જ મહાદેવને પ્રિય પણ છે। શિવજી પર શંખપુષ્પી અર્પણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને ભક્તની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે। પારિજાતના સુગંધિત સફેદ અને કેસરી ફૂલો શિવજીને ખૂબ જ ગમે છે। શિવપુરાણ મુજબ જો તમે સાચા મનથી મહાદેવને હરસિંગારના ફૂલ ચડાવો છો તો તમારા જીવનમાં વૈભવ અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે। અને મિત્રો, જેમ મેં વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું, એક એવું ફૂલ જે મહાદેવને ક્યારેય ન ચડાવવું જોઈએ, તે ફૂલ છે કેતકીનું ફૂલ। એક પૌરાણિક કથા અનુસાર ખોટું બોલવા બદલ શિવજીએ કેતકીના ફૂલને શ્રાપ આપ્યો હતો કે તેમની પૂજામાં ક્યારેય કેતકીનો ઉપયોગ નહીં થાય। જો ભૂલથી પણ આ ફૂલ ચડાવવામાં આવે તો શિવજી નારાજ થઈ શકે છે। તો મિત્રો, આગલી વખતે જ્યારે તમે મહાદેવના મંદિરે જાઓ ત્યારે આમાંથી કોઈ પણ એક ફૂલ સાથે ચોક્કસ લઈ જજો। તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવો। આ પુણ્યશાળી માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરો। મહાદેવ આપ સૌનું કલ્યાણ કરે। હર હર મહાદેવ, જય ભોળાનાથ।